जय स्वामीनारायण मित्रों। श्री स्वामीनारायण हाई सेकंडरी स्कूल गांधीनगर धोरण 12 कॉमर्स विषय वाणिज्य व्यवस्था प्रकरण 6 दोरवणी हूँ भावेश पारेख आपનું हार्दिक स्वागत करूँ છું મિત્રો। મિત્રો અગાઉ ધોરણની અંદર ઘણો બધો અભ્યાસ કર્યો। આજે આપણે માહિતી સંચારનો અભ્યાસ કરવાનો છે મિત્રો। માહિતી સંચારના મુખ્ય બે ભાગ પડે છે, બે સ્વરૂપ છે એના, વૈદિક અને અવૈદિક। મિત્રો સર્વપ્રથમ આપણે વૈદિક માહિતી સંચારનો અભ્યાસ અથવા ખ્યાલ પ્રાપ્ત કરીએ મિત્રો। મિત્રો વૈદિક એટલે કાયદેસર, નિયમ અનુસાર। આની સમજૂતી પહેલાં પ્રાપ્ત કરીએ મિત્રો। જે માહિતી સંચાર ધંધાના ઉદ્દેશો સિદ્ધ કરવા માટે વ્યવસ્થિત અને નીતિ નિયમો પર આધારિત હોય તેને વૈદિક કે ઔપચારિક માહિતી સંચાર કહેવામાં આવતું હોય છે મિત્રો। આ માહિતી સંચારની વ્યવસ્થામાં ઉપરી અને તેના કર્મચારીઓ સીધી રીતે એટલે કે વૈદિક અથવા કાયદેસર રીતે સંકળાયેલા હોય છે મિત્રો। તેનો ઉદ્દેશ અંકુશ અને સંકલનનો હોય છે। આ પ્રકારનો માહિતી સંચાર મહદ અંશે લેખિત સ્વરૂપે જોવા મળતો હોય છે। વૈદિક માહિતી સંચાર સમજવામાં સ્પષ્ટ અને સરળ હોય છે। તેમાં માહિતી કોને મોકલશે તે અગાઉથી જ નક્કી હોય છે મિત્રો। માહિતી સંચાર કયા સ્વરૂપમાં મોકલવામાં આવશે તે નિશ્ચિત હોય છે, જે અંગેની વધુ સ્પષ્ટતા નીચેના ઉદાહરણ દ્વારા આપણે મેળવીએ મિત્રો। નંબર 1, અનિયમિત અને પૂર્વ મંજૂરી વગર ગેરહાજર રહેતા કર્મચારીઓને ચેતવણી રૂપે આપવામાં આવતી નોટિસ કે મેમો લેખિત સ્વરૂપમાં હોય છે મિત્રો। નંબર 2, કર્મચારીને બઢતી કે બદલી માટે ઉપરી અધિકારી દ્વારા આપવામાં આવતો લેખિત પત્ર। આ વૈદિક માહિતી સંચારના ઉદાહરણો છે મિત્રો। ત્યારબાદ મિત્રો વૈદિક માહિતી સંચારના લક્ષણો પ્રાપ્ત કરીએ, સમજીએ મિત્રો, આપણે સમજવા જરૂરી છે। નંબર 1, આ માહિતી સંચારની વ્યવસ્થા ઉપરી અધિકારી અને તેના કર્મચારીઓ સાથે વૈદિક રીતે સંકળાયેલા હોય છે। નંબર 2, ઉદ્દેશ સ્પષ્ટપણે અંકુશ અને સંકલનનો હોય છે મિત્રો। નંબર 3, વૈદિક માહિતી સંચાર મહદ અંશે લેખિત સ્વરૂપમાં જ હોય છે મિત્રો। નંબર 4, આવા માહિતી સંચારનો સ્વીકાર વ્યવસ્થા તંત્રની એક નીતિ તરીકે જોવા મળતો હોય છે। 5, વ્યવસ્થા તંત્રના માળખાને આધારિત હોય છે મિત્રો। 6, વૈદિક માહિતી સંચાર ધંધાના ઉદ્દેશોની સિદ્ધિ માટે પણ તૈયાર કરાતો હોય છે મિત્રો। નંબર 7, સમજવામાં સરળ અને સ્પષ્ટ હોય છે મિત્રો। ત્યારબાદ મિત્રો અવૈદિક માહિતી સંચારનો ખ્યાલ પ્રાપ્ત કરીએ મિત્રો। અવૈદિક માહિતી સંચાર ખાસ કરીને માનવ સંબંધ ઉપર, પ્રેમ, લાગણી અને મિત્રતા ઉપર આધારિત હોય છે મિત્રો। આ પણ માહિતી સંચારનું મહત્ત્વ ખૂબ રહેલું છે મિત્રો। વૈદિક અને અવૈદિક બંનેનું મહત્ત્વ સંકળાયેલું છે, તેનો અભ્યાસ કરીએ મિત્રો। જે માહિતી સંચાર વ્યવસ્થાતંત્રમાં કામ કરતા કર્મચારીઓ વચ્ચે માનવીય સંબંધો અને મિત્રતા ઉપર આધારિત હોય તેને અવૈદિક માહિતી સંચાર કહે છે મિત્રો। આ માહિતી સંચાર વધુ પરિવર્તનશીલ અને સરળ હોય છે મિત્રો, જેમાં અંકુશ અને આદેશની જરૂરિયાત હોતી નથી। તે મૌખિક વાતચીત કે સાંકેતિક ભાષામાં સમજાવી શકાય છે। અવૈદિક માહિતી સંચાર વ્યવસ્થાતંત્રને વધુ સંકલિત અને વધુ વિશ્વસનીયતા પ્રદાન કરે છે મિત્રો। દાખલા તરીકે કારખાનાનો મેનેજર કામદારને કામની સૂચના આપે, એક અવૈદિક છે। ત્યારબાદ મિત્રો અવૈદિક માહિતી સંચારના લક્ષણોનો અભ્યાસ કરીએ મિત્રો। નંબર 1, અવૈદિક માહિતી સંચાર માનવ સંબંધ ઉપર આધારિત હોય છે મિત્રો। નંબર 2, અંકુશ કે આદેશની જરૂરિયાત હોતી નથી। નંબર 3, મૌખિક કે સાંકેતિક ભાષામાં સમજાવી શકાતું હોય છે મિત્રો। નંબર 4, માનવીય સંબંધો કે મિત્રતા ઉપર આધારિત હોય છે। 5, પરિવર્તનશીલ કે સરળ હોય છે મિત્રો। 6, માહિતી સંચારમાં વિધિને કોઈ મહત્ત્વ હોતું નથી મિત્રો। 7, વ્યવસ્થા તંત્રને વધુ સંકલિત અને વધુ વિશ્વસનીયતા પ્રદાન કરે છે મિત્રો। 8, અવૈદિક માહિતી સંચાર એ વૈદિક માહિતી સંચારનો વિકલ્પ નહીં પરંતુ તેનો પૂરક છે।